તો ડેફિનેટલી આપણે ઝોમેટોના લિસ્ટિંગ પર અને સબસ્ક્રિપ્શન બંને પર નજર રાખીશું. અને ડેફિનેટલી આ ડિબેટ તો હંમેશા રહેવી જોઈએ જેથી સિલેક્શન સારું થઈ શકે. ત્યારે જ આગળ વધીએ. હવે પ્રી ઓપન સેશને ખૂબ ઓછો સમય બાકી છે, તમે જો ફક્ત 1.25 મિનિટનો સમય બાકી છે, ત્યારે સૌ કોઈની નજર આજે રહેશે કે ઇન્ફોસિસ કઈ રીતે રિએક્ટ કરે છે. કારણ કે તમે જો TCSના પરિણામ આવ્યા ત્યારે એક મોટો ઘટાડો દેખાયો, ત્યારબાદ માઇન્ડટ્રીએ ઓલમોસ્ટ કહી શકાય આઈટી કંપનીઝને ટેકો આપ્યો અને આજે સારા પરિણામોની એક ઇમ્પેક્ટ ઇન્ફોસિસ પર ડેફિનેટલી આપણને જોવા મળવાની છે. તો આઈટી કંપનીઝ ઇવન ઇલેન્ટી ટેક પર તમે નજર કરો, એના પરિણામો પણ આવતા સારા દેખાયા છે. તો આ બધા કંપનીઝ પર નજર રહેશે. દિગ્ગજમાં રોકાણ કરવું કે મિડસાઇઝ આઈટી કંપનીમાં રોકાણ કરવું, આ એક ચોક્કસ ફરી પાછો ડિબેટનો વિષય છે. પણ ખરીદારી અહીંયા ચોક્કસ જોવા મળશે. તો નજર રાખીશું. મેરિકોમાં પણ સારી અપડેટ્સ છે. તો મેરિકોને FMCG સેગમેન્ટ તમે જો બાઝિંગ છેલ્લા દિવસોમાં દેખાયું હતું, ગઈકાલે ડાબરમાં ખાસું દબાણ હતું, પણ આજે મેરિકો પર જે બિઝનેસ અપડેટ્સ આવી છે એના પર આપણી નજર રહેશે. સાથે તમે જો આજના દિવસે ટાટા મોટર્સ અને ઓવરઓલ ઓટો સ્ટોક્સ પર નજર કરશો. પહેલા સેશનમાં ગઈકાલે સારી સ્ટ્રેન્થ જોવા મળી ઓટો એન્સિલરી, પણ ત્યારબાદ તમે જો બધા જ ઓટો સ્ટોક્સમાં એક મોટું દબાણ રહ્યું. તો આજે ટાટા મોટર્સની જે બિઝનેસ અપડેટ આવી છે એના પર પણ આપણે નજર રાખીશું. સાથે જ વીકલી ઓપ્શન્સ એક્સપાયરી છે, તો નજર રહેશે નિફ્ટી અને બેંક નિફ્ટીના ચાર્ટ્સ પર, જે આપણને સતત એક નેરો રેન્જમાં કારોબાર જોવા મળ્યું છે. તો આજે શું આ રેન્જ તૂટે છે કે આ રેન્જમાં જ એક્સપાયરી જોવા મળે છે, એ ખાસ જોવું ઇન્ટરેસ્ટિંગ રહેશે. અત્યારે આપણા પોલ્સ જે રીતે કહી રહ્યા છે, નિફ્ટી 15,800 થી 15,900 વચ્ચે એક્સપાયર થઈ શકે છે, અને બેંક નિફ્ટી તમે જો મોટેભાગના બ્રોકર્સનું માનવું છે 35,700 થી 36,000ના લેવલની આસપાસ આજના દિવસે બેંક નિફ્ટીની એક્સપાયરી જોવા મળી શકે છે. તો આજના દિવસની શરૂઆત પર નજર રહેશે. 15,872ની પહેલી ટીક તમને અત્યારે નિફ્ટી પર મળતી દેખાઈ રહી છે. સેન્સેક્સમાં પણ તમે જો 829 પોઈન્ટનો ઉછાળો છે. ઇન્ટરેસ્ટિંગ છે, પ્રી ઓપન સેશન છે, સમય આપો એને સેટલ થવા માટે. પણ હવે તમે જોઈ શકો રીઝનેબલ લેવલ્સ અત્યારે 15,870ના નિફ્ટી પર બનતા દેખાયા છે, અને સેન્સેક્સ પણ હવે તમે જો 248 પોઈન્ટ્સ ઉપરના લેવલ્સ બતાવી રહ્યું છે. પોઝિટિવિટી છે આજે ડાબરમાં, ઓલમોસ્ટ 1.5% ઉપરના બિડ્સ વિપ્રો, ગેલ, ગ્રાસિમ, ડોક્ટર રેડ્ડીઝ, આપણે જે રીતે અત્યારે જોયું બ્રોકરેજ રિપોર્ટ્સની એક ઇમ્પેક્ટ છે, ભારતી એરટેલ, નેસ્લે ઇન્ડિયા, ઇવન TCS અને HCL ટેક, આ બધાનો અત્યારે પોઝિટિવ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. ઇન્ફોસિસ પર નજર કરો તો ઇન્ફોસિસ 0.2% નીચેના સંકેત આપી રહ્યો છે. સમય આપીએ થોડો સેટલ થવા માટે. પરિણામોની એક ઇમ્પેક્ટ આજે પોઝિટિવ રહેવી જોઈએ. કદાચ પહેલી ડીપ સેલો ન્યૂઝ થઈ જાય તો કહેવું અઘરું છે. અત્યારે તમે જો 0.5% ઘટાડાના વ્યૂઝ અત્યારે ઇન્ફોસિસ પર બનતા દેખાયા છે. ONGC, IOC, સાથે જ એક્સિસ બેંક, શ્રી સિમેન્ટ પર નજર કરો, હિન્દાલ્કો, બજાજ ફિનાન્સ, અહીંયા બધે નેગેટિવ તમને બિડ્સ મળતા અત્યારે દેખાઈ રહ્યા છે. તો મિક્સ ક્યુઝ અત્યારે નિફ્ટીથી છે. બ્રોડ માર્કેટ પર નજર કરો તો ઇલેક્ટ્રિટેક સર્વિસીસ, પરિણામોની સીધી ઇમ્પેક્ટ પોઝિટિવ, 10% ઉપરના બિડ્સ મળી રહ્યા છે. ટેલબ્રોસ પર નજર કરો, 5.5% ઉપર.